હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહાપીપરિયા ચેનલ। તો આજે આપણે બનાવીશું દેશી કાઠિયાવાડી સ્ટાઇલ મગનું શાક અને નાના મોટા સૌને ભાવે એવું શાક આપણે બનાવીશું અને આ શાકને તમે ભાત અથવા તો રોટલી સાથે ખાઈ શકો છો। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। તો સૌપ્રથમ મેં એક બાઉલથી થોડા ઓછા એવા મગ લીધા છે અને આ મગ કાચા છે, તેને સૌપ્રથમ આપણે બાફવાના છે। તો અહીંયા મેં એક કુકર લઈ લીધું છે અને તેમાં હું મગ એડ કરી દઉં છું। સૌપ્રથમ તો આપણે મગને સારી રીતે ધોઈ લેવાના છે અને પછી તેને બાફવાના છે। તો અહીંયા આશરે હું મગમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને મગને બાફી લેવાના છે। અને અહીંયા આપણે મગને બહુ વધારે નથી બફાવા દેવાના, 2 થી 3 વિસલ જ વગાડવાની છે। વધીને વધી 4 સીટીમાં મગ બફાઈ જશે। તો હવે આપણે મગ બફાય ત્યાં સુધીમાં આપણે શાકના બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। અહીંયા એક નાનું ટમાટર કાપીને મેં લીધું છે, 7-8 કળી જેટલું લસણ છે, એક તીખું મરચું લીધું છે, આદું લીધું છે, મીઠા લીમડાના પાન છે, લીંબુ છે અને ઝીણી સમારેલી કોથમીર લીધી છે। તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે આપણને। તો સૌપ્રથમ તો આપણે આદું, મરચાં અને લસણની પેસ્ટ બનાવી લેવાની છે। તો એના માટે મેં ખાંડણી અને દસ્તો લઈ લીધો છે। મોટા ભાગે બધી વસ્તુની જે પેસ્ટ કરવાની હોય એ હું ખાંડણી દસ્તામાં જ બનાવું છું, કારણ કે તેમાં થોડું આખા ભાગું રહે છે અને સ્વાદ બહુ સારો આવે છે। તો આપણે હવે ખાંડણી અને દસ્તાની મદદથી પેસ્ટ બનાવી લઈએ। અને હવે આપણા મગ પણ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો કે બહુ સારી રીતે મગ બફાયા છે, વધારે પણ નથી બફાયા અને કાચા પણ નથી રહ્યા, એવી રીતે આપણે મગ બાફવાના છે। અને આદું, મરચાં અને લસણની પેસ્ટ પણ મેં કરી લીધી છે। તો હવે આપણે મગનો વઘાર કરવાનો છે। તો અહીંયા મેં એક પેનમાં 6 થી 7 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં સૌપ્રથમ તો અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, જીરું એડ કરી દઈએ, હિંગ અને હળદર એડ કરવાની છે। અને હવે તેલમાં આદું, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દેવાની છે અને સાથે આપણે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈએ અને થોડીવાર માટે આ બધી વસ્તુને આપણે સાંતળવા દઈશું અને પછી આપણે તેમાં ટામેટું એડ કરી દેવાનું છે। તો હવે આપણે ટામેટાં એડ કરી દઈએ અને ફરીથી આપણે મિક્સ કરી દઈએ। હવે આપણે ટામેટાને સરસ રીતે ચડવા દેવાનું છે અને એકાદ મિનિટ પછી આપણે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચીથી પણ ઓછી એવી ખાંડ એડ કરવાની છે। ટામેટું એડ કર્યું છે એટલે મેં ખાંડ એડ કરી છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો। અને ફરીથી આપણે તેને થોડીવાર માટે ચડવા દઈએ। તો તમે જોઈ શકો છો કે સરસ રીતે હવે તેલ ઉપર છૂટી ગયું છે। તો અહીંયા હું થોડું એવું પાણી એડ કરું છું। તમારે જે પ્રમાણનું શાક કરવું હોય, થોડું રસાવાળું કરવું હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, પરંતુ હું અહીંયા મીડિયમ કરું છું એટલે થોડું એવું જ પાણી એડ કર્યું છે। અને સરસ રીતે પાણી ઉકળી જાય એટલે હવે આપણે તેમાં મગ છે જે આપણે બાફીને રાખ્યા છે તે એડ કરી દેવાના છે અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને શાકને આપણે એકાદ મિનિટ માટે ઉકળવા દેવાનું છે। તો તમે જોઈ શકો છો કે શાક સરસ રીતે ઉકળી ગયું છે, કારણ કે એમાં આપણે પાણી એડ કર્યું છે। તો આપણે તેને ઉકળવા દેવાનું છે અને આ શાકને તમે રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો। તો થોડા રસાવાળું કરવું હોય તો પાણી વધારે એડ કરીને ભાત સાથે ખાઈ શકો છો। અને લાસ્ટમાં આપણે હવે ખટાશ માટે તેમાં અડધું લીંબુ એડ કરવાનું છે। તો હું લીંબુનો રસ એડ કરી દઉં છું અને સૌથી લાસ્ટમાં આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈએ। તો હવે આપણું મગનું શાક રેડી છે, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે। તો તમે જોઈ શકો છો સરસ દેશી કાઠિયાવાડી સ્ટાઇલ ગરમા ગરમ મગનું શાક રેડી છે। આ શાકને તમે રોટલી અથવા રાઈસ ગમે તેની સાથે, રોટલા સાથે પણ ખાઈ શકો છો અને સરસ પ્રસંગોમાં બને એવું જ શાક ઘરે બનાવી શકો છો। અને જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહાપીપરિયા બ્લોગમાં પણ ફોલો કરો। થેન્ક યુ।